ઉપલેટા શહેર અને તાલુકાના 12 જેટલા ગામોને પીવાનું પાણી પૂરું પાડતા મોજ ડેમમાં પાણીનો પુષ્કળ પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ થયો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોઝીરા ગામ પાસે આવેલા ઉપલેટાના જીવાદોરી સમાન મોજ ડેમમાં હાલ પીવાના પાણીનો પૂરતા પ્રમાણમાં લાઈવ જથ્થો ઉપલબ્ધ છે. મોજ ડેમમાં હાલ 208 MCFT પાણીનો લાઈવ જથ્થો સંગ્રહિત થયેલ છે, જે કુલ જથ્થો 1295 MCFTના 16% જેટલા પ્રમાણમાં પાણીનો સંગ્રહ છે. વરસાદ ખેંચાવા છતાં પાણીની સમસ્યા નહીં રહે. આ મોજ ડેમની ઊંચાઈ 44 ફૂટ છે, જેમાં હાલ 24.30 ફૂટ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પીવાના પાણીની વાત કરીએ તો મોજ ડેમમાંથી ઉપલેટા શહેર, બાયાવદર શહેર, પાણી પુરવઠા વિભાગ તેમજ તાલુકાના 12 જેટલા ગામોને પીવાનું પાણી આ મોજ ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે. હાલ વરસાદ ખેંચાયેલો હોય, પરંતુ અધિકારીઓના જણાવ્યા પ્રમાણે ઓગસ્ટ મહિના સુધીનો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેના કારણે વરસાદ ખેંચાય તો પણ 2.5 મહિના સુધી પીવાના પાણીની સમસ્યા સર્જાશે નહીં, તેમ તેમણે જણાવ્યું હતું. અમારું નામ MV મોવલિયા, ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર, સિંચાઈ પેટા વિભાગ, ઉપલેટા. હાલ આપણે મોજ સિંચાઈ યોજનામાં અંદાજિત 208 MCFT જેટલું પાણી છે, જે કુલ સંગ્રહ શક્તિના અંદાજિત 16% જેવું છે. બરાબર. અત્યારે એમાં પીવા માટે કેટલો અત્યારે સંગ્રહિત કરવામાં આવેલું છે, આપણે કેટલા ગામને પૂરું પાડી શકાય પાણી? આપણે મોજ સિંચાઈ યોજનામાંથી ભાયાવદર નગરપાલિકા, ઉપલેટા નગરપાલિકા અને પાણી પુરવઠા બોર્ડ દ્વારા અંદાજે 12 ગામડાઓને પાણી સપ્લાય કરવામાં આવે છે, જે દર માસમાં એમની સપ્લાય 14 થી 15 MCFT જેટલું હોય છે, અને જે આપણે ઓગસ્ટ અંત સુધી આપણે પાણી આપી શકીએ એટલું આપણી પાસે અનામત જથ્થો અવેલેબલ છે. કદાચ વરસાદ ખેંચાય તો આપણે એની શું સ્થિતિ સર્જાય છે? જો વરસાદ ખેંચાય તો આપણે એમને પીવા માટે તો આપણે એમને ઓગસ્ટ અંત સુધી આપી જ શકીએ એમ છીએ. કેટલા સુધી ચૂકમાં ચાલે? મહિનો વધારે ખેંચી શકાય એવું? મહિનો 2 મહિના નહીં. એમને અનામત પાણી રાખવા માટેની જોગવાઈ ઓગસ્ટ સુધી જ હોય છે, પણ પાણી હોય તો એ લોકો વાપરી શકે છે. ને કદાચ છે કે સિંચાઈ માટે જે વધારાનો જથ્થો હોય તો સિંચાઈ માટે ખેડૂતોને આપી શકાય એવી પોઝિશન શક્યતા ખરી? ના, સિંચાઈ માટે આપણે અત્યારે હાલ આપી શકીએ એમ નથી, કારણ કે જે અત્યારે જે જથ્થો છે એ પાણી પીવા માટે જ ઉપલબ્ધ છે, અને સિંચાઈ માટે બધા ગામડાઓને કે જે કમાન્ડમાં આવતા બધા વિસ્તારને પૂરો પડી શકે એટલું નથી, એટલે આપણે સિંચાઈ માટે આપી શકીએ નહીં.